નમસ્તે મિત્રો, મારી કુકિંગ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। મિત્રો, શિયાળાની સિઝન એટલે જાત જાતના પાક બનાવવાની સિઝન। આ સિઝનમાં ઘણા બધા પાકો બનાવીને ખાવામાં આવે છે। તો આ સમયે ગુંદર પાક કેમ ભૂલાય? સ્પેશિયલી સ્ત્રીઓ આ ગુંદર પાક બનાવીને ખાતી હોય છે। તો આજે હું સરસ ટેસ્ટી અને હેલ્ધી ગુંદર પાક કઈ રીતે બનાવે તે બતાવવા જઈ રહી છું, અને સાથે એ પણ બતાવું છું કે ગુંદર પાક બનાવવા માટે કયો ગુંદ ચૂઝ કરવો જોઈએ। તો ચાલો જોઈએ ગુંદર પાક બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ। ફ્રેન્ડ્સ, ગુંદર પાક બનાવવા માટે મેં લીધેલ છે 100 ગ્રામ ગુંદર। ગુંદર પાક બનાવવા માટે જે ગુંદર યુઝ થાય એ આ રીતે મોટી કણીવાળો ગુંદ લેવાનો હોય છે, જેને ગાંગડા ગુંદ કહેવામાં આવે છે, જે મેં 100 ગ્રામ લીધેલ છે। તેમજ 40 ગ્રામ કોપરું લીધેલ છે, 50 ગ્રામ બદામ તેમજ 25 ગ્રામ કાજુ લીધેલ છે। ફ્રેન્ડ્સ, ડ્રાયફ્રૂટની ક્વોન્ટિટીમાં આપણે ટેસ્ટ મુજબ વધઘટ કરી શકીએ, તેમજ તેને સ્કીપ કરીને પણ બનાવી શકાય। હાફ ટેબલ સ્પૂન સુવા દાણા અને હાફ ટેબલ સ્પૂન સૂંઠ લીધેલ છે। ફ્રેન્ડ્સ, સૂંઠ અને સુવા દાણાનો સ્વાદ પસંદ ન હોય તો તેને સ્કીપ કરીને પણ બનાવી શકાય। 100 ગ્રામ ગોળ તેમજ દેશી ઘી, જેને આપણે રિક્વાયરમેન્ટ મુજબ યુઝ કરીશું, તેમજ થોડા પિસ્તા ગાર્નિશિંગ માટે। ફ્રેન્ડ્સ, તો ચાલો બનાવીએ ગુંદર પાક। ગુંદ બનાવવા માટે સૌપ્રથમ આપણે સુવા દાણાને માત્ર 30 સેકન્ડ માટે શેકી લઈએ, જેથી સુવા દાણા સરસ ક્રન્ચી થઈ જાય। 30 સેકન્ડ થઈ ગઈ છે, તો સુવા દાણાને એક સ્ટીલની પ્લેટમાં લઈ લઈએ। ફ્રેન્ડ, હવે એક પેનમાં 2 ટેબલસ્પૂન જેટલું ઘી લઈએ। ઘીની ક્વોન્ટિટીમાં થોડું વધઘટ પણ કરી શકાય। ફ્રેન્ડ્સ, જનરલી ગુંદર પાક એ કાચો જ બનાવવાનો હોય છે, પરંતુ આપણે ગરમ ઘીમાં ગોળ એડ કરીશું, જેથી ગોળ સરસ રીતે મિક્સ થઈ જાય। બિલકુલ પાઈ લેવાની નથી કે ગુંદરને ફ્રાય પણ કરવાનો નથી, માત્ર ગોળ મેલ્ટ થાય એટલું જ ઘી ગરમ કરવાનું છે, જેથી ગોળની સરસ સ્મૂથ પેસ્ટ બને અને ગુંદર સાથે સરસ રીતે ભળી જાય। માત્ર એકાદ મિનિટમાં જ ગોળ મેલ્ટ થવાનું શરૂ થઈ ગયું છે અને ઘી સેજ ગરમ થઈ ગયું છે, તો સ્ટવની ફ્લેમ ઓફ કરી દઈએ અને આ ઘી ગોળને બરાબર મિક્સ કરીને સરસ એકરસ થાય એવું કરી લઈએ। ગોળ ઘી સાથે સરસ રીતે મિક્સ થઈ ગયો છે, તો હવે તેમાં સૂંઠ પાવડર એડ કરી દઈએ। આ સાથે ઘીમાં સૂંઠ પાવડર એડ કરવાથી સૂંઠનો ખૂબ જ સરસ સ્વાદ આવે છે। ગુંદમાં ગોળ સરસ રીતે મિક્સ થાય માટે આ રીતે ઘી સેજ ગરમ કરીને આપણે ગોળ અંદર એડ કરીએ છીએ, જેથી ગોળ સરસ એકરસ થઈ જાય। હવે ઘી ગોળ અને સૂંઠના મિશ્રણને થોડું ઠંડુ પડવા દઈએ। હવે આપણે ગુંદર પણ ખાંડી લઈએ। ફ્રેન્ડ્સ, ગુંદરનો સાવ સ્મૂથ પાવડર નહીં બનાવીએ, પરંતુ કણીદાર પીસીશું। આ રીતે કણીદાર પીસવાથી ગુંદર વધુ સ્વાદિષ્ટ લાગે છે। ફ્રેન્ડ્સ, તો મેં ગુંદરનો કણી પડતો પાવડર તૈયાર કરી લીધો છે, તેમજ અડધી બદામનો પણ સ્મૂથ પાવડર કરી લીધો છે, અને અડધી બદામને આ રીતે નાનકડા પીસીસમાં કટ કરેલ છે। કાજુને પણ કટ કરી લીધા છે। ફ્રેન્ડ્સ, જ્યારે આપણે આ રીતે કાચો ગુંદર બનાવીએ તેમાં ખમણેલું કોપરું ખૂબ જ સરસ લાગે છે। સુવાદાણાને પણ અધકચરા વાટી લીધા છે અને પિસ્તાની મેં સ્લાઇસ કરી લીધી છે। હવે આપણે આ ઘી ગોળના મિશ્રણમાં બધું એડ કરી દઈએ, મિક્સ કરતા જઈએ અને એડ કરતા જઈએ। સૌપ્રથમ આપણે ગુંદર એડ કરી દઈએ, ત્યારબાદ બદામનો ભૂકો, કોપરું, બદામના પીસીસ તેમજ કાજુના પીસીસ અને અધકચરા વાટેલા સુવાદાણા મિક્સ કરી લઈએ। ફ્રેન્ડ્સ, હું ફરી 1 ટેબલસ્પૂન જેટલું એક્સ્ટ્રા ઘી એડ કરું છું। ફ્રેન્ડ્સ, મેં પહેલાં 2 ટેબલસ્પૂન ઘી લીધેલ હતું, આપણે માત્ર 2 ટેબલસ્પૂન ઘી યુઝ કરીને પણ બનાવી શકીએ। હવે આપણે હાથથી ચોળીને બરાબર મિક્સ કરી લઈએ। તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આ કાચો ગુંદ। ખૂબ જ સરસ ટેસ્ટી બને છે। ફ્રેન્ડ, અત્યારે સરસ ઠંડીની સિઝન છે, તો બનાવો, ખાઓ, તંદુરસ્ત રહો, મસ્ત રહો, પણ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો।